મોંઘવારી જે રીતે દિવસે ને દિવસે વધી રહી છે તેની સીધી અસર સામાન્ય માણસ અને ગૃહિણીઓ પર પડી રહી છે. નવસારીના શાકભાજી માર્કેટમાં શાકભાજીનો ભાવ વધારો થતાં ગૃહિણીઓના બજેટ ખુરવાયા છે. તો સાથે જ પેટ્રોલ અને ડીઝલ રાંધણ ગેસના બાટલા પર સરકારે કરેલા ભાવ વધારાને પગલે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોમાં સરકાર સામે રોષ જોવા મળ્યો હતો. કોરોનાની મહામારીને પગલે વેપાર ધંધાઓ બંધ થયા હતા. એક તરફ દેશમાં પેટ્રોલ ડીઝલ અને રાંધણ ગેસના બાટલા ઉપર ભાવ વધારો સરકારે ઝીક્યો, તો બીજી તરફ અન્ય જીવન જરૂરિયાતની વસ્તુઓ ઉપર ભાવ વધારો પણ થયો છે. આવી પહોંચે છે આજે શાક માર્કેટની. અત્યારે શાક માર્કેટની આપણે પરિસ્થિતિ જોઈ શકીએ છીએ કે શાક માર્કેટની અંદર આજે શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. તો ગૃહિણીઓને ક્યાંક ને ક્યાંક તકલીફ પડી રહી છે અને એમના દ્વારા આજે જે માર્કેટની આ પરિસ્થિતિ જોઈ શકીએ છીએ, તો માર્કેટની અંદર ઓછા પ્રમાણની અંદર લોકો ખરીદી કરવા માટે, શાકભાજી ખરીદી કરવા માટે આવી રહ્યા છે. તો આપણે જોઈ શકીએ છીએ કે માર્કેટ ખાલીખમ દેખાઈ રહ્યું છે અને બધી શાકભાજીઓ જેટલી પણ શાકભાજીઓ છે એમાંથી બધે મોટે ભાગે શાકભાજીઓ નો ભાવ વધી ગયા છે. તો આ શિયાળાના ઋતુની અંદર જ્યારે શાકભાજીઓના ભાવ ઓછા હોય છે, પણ આ વખતે વરસાદ જે પડી ગયો હતો તેના કારણસર જે પાક ઓછો ઉતરે છે તેના લીધે શાકભાજીના ભાવ મોટા પ્રમાણમાં વધી ગયા છે અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આખું માર્કેટ ખાલીખમ છે. જે આ સમયે માર્કેટ ગીચાગીચ ભરી રહ્યું હોય છે અને તેના અંદર ચાલવાની પણ જગ્યા ન હોય છે, પણ આજે જે રીતે મોંઘવારી વધી રહી છે, જે રીતે શાકભાજીના ભાવ વધી રહ્યા છે, પેટ્રોલ ડીઝલના ભાવોના લીધે આ શાકભાજીઓના ભાવ પર અસર પડી રહી છે. તો ગૃહિણીઓને અને વર્કિંગ વુમન અને બધાને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દીપક વસાવા, ઇન્ડિયા ન્યૂઝ, ગુજરાત.